Assalamu alaikum. Aaj aapne banave chhe khali ek aasan simple dish. Je tame koi chicken ni dish banao ke tame ghost ni dish banao to ne baju ma bakala nu kai banao hoy. Je sau stir fry simple hoy to manthu aaj hu tumne batari sau simple banavano. Aya chhe mai pase થોરાક બકાલા અહીંયા છે મારી પાસે આ જે બેલ પેપર્સ છે આમાં જે મોટા મરચા કે છે ને પીળા હવે તમને પાસે લાલ હોય તમને લાલ વાપરવું હોય તો તમે લાલ પણ વાપરી શકો છો અહીંયા છે મારી પાસે એસ્પેરેગસ મને ખબર નથી કે એને ગુજરાતીમાં શું કહે છે પણ લાંબા લાંબા આવે છે આટલા લાંબા એને આપણે કાપી ને હું એમાં નાખી છું અને એનું એની દાળખી પણ એમાં નાખી છું અહીંયા છે મારી પાસે બીન્સ સ્નેપ શુગર સ્નેપ પીઝ કે છે ને તો એ હું નાખી છું અને અહીંયા છે મારી પાસે નાના નાના સ્વીટ પેપર્સ એ પણ હું નાખી છું તો એક વસ્તુ મને ખાલી તમને કહું તો કે તમે જાત જાતના બકાલા આમાં નાખી શકો છો તમને જે ગમે તમને ડુંગળી નાખવું હોય કાપીને તો તમે ડુંગળી નાખી શકો છો તમને ઓલા બીજા બીન્સ નાખવા હોય જાત જાતના તમે એ નાખી શકો છો તમે જે નાખો પણ મને ખાલી એક જાતનું ચિકન સાથે એક વસ્તુ તમને બતાવું તો કે જે સાવ સિમ્પલ છે તમે કરી શકો છો એમાં આપણે નાખશું આપણા પેનમાં લગભગ એક ટેબલ સ્પૂન જૈતુનનું તેલ વધારે પછી આપણે એની અંદર નાખશું લસણ આદુ અને લસણ આદુથી ખાલી એટલું જ કે એનો સ્વાદ બહુ જ ફાઇન થાય છે એની અંદર આપણે નાખશું લગભગ એક ચમચો સાંભાર કે એકે તમારી પાસે એકે પણ ચટણી હોય ઘરે મરી અને સોય સોસ બે કે ત્રણ ચમચા સોય સોસ પછી આપણે મેક શ્યોર કરશું કે આ પૂચલો એકદમ ગરમ હોય હવે આપણે આવીને આપણું બકાલું અંદર નાખી દઈશું હવે આપણે આપણે આ બકાલું બાફવું નથી આપણે સ્ટર ફ્રાય કરવું છે હાઈ ઉપર મારો ચૂલો છે હાઈ ઉપર આ છે ટેબલ ટોપ મેઝ ઉપર રાખવાનો ચૂલો એટલું બધું ગરમ નથી થતું પણ તમારી પાસે જો તમારું પોતાનું ગેસનું કે ઇલેક્ટ્રિક ઉપર તમે કરશો તો બહુ જ હાઈ ટાંડા ઉપર રાખજો કે આમ ફાઇન સ્ટર ફ્રાય થઈ જાય સ્વાદ પણ જોજો તમે કે કેવું લાગે છે અને આ જે બકાલું છે આપણને ખપે છે કે આમ જરાક કાચું ને પાકેલું સાથે હોય તો આપણે સાવ એને પોચું નથી કરી નાખવું તો તમે જોશો તો આપણે અહીંયા લગભગ ત્રણ મિનિટ હું એને હાઈ ટાંડા ઉપર પકાવી અને આપણા બધા વેજીટેબલ્સ કે બકાલા એટલું બધું પાકી નથી ગયું ને કાચું પણ નથી તો ચાલો જો આપણું આ તૈયાર છે આને હું બસ ઓફ કરી અને ખાલી એને સજાવવા માટે આપણે થોડુંક વ્હાઇટ ધોરું તલ લઈ આપણે એના પર છાંટી નાખશું આવી રીતના તો તમે જુઓ કે કેટલું આસાન વસ્તુ છે કે તમે તમારી ચિકન છે કે બીફ છે કે ગોશ છે કે કોઈ પણ વસ્તુમાં તમે આ બનાવી શકો છો એ સાઈડમાં અને બહુ જ ફાઇન લાગે છે અને સેહત માટે પણ એટલું સારું છે તો આ ચાલો હું તમને આ ટ્રાય કરીને બતાવીશ એકદમ ગરમ છે
પણ એકદમ સ્વાદિષ્ટ છે. આજે આપણે બનાવ્યા એક બકાલુ, સાવ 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 આસાન રીતે. તમારું શુક્રિયા કે તમે મને તમારો વખત દઈને મારી સાથે કિચનમાં ટાઈમ સ્પેન્ડ કરો છો. આપણે આવતી વખતે એક બીજી ચમકકાર રેસીપી બનાવશું. ત્યાર સુધી ખુદા હાફિઝ.